નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જય નાયક જેઆરસી ક્લાસીસની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌની આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે જરૂરી અમુક અગત્યના વિષયોના રિવિઝન માટે, એની પ્રશ્નોત્તરી માટે અને એ કન્સેપ્ટ ક્લિયરન્સ માટે આપની સમક્ષ આવ્યો છું. આજે તમારી સામે જે વિષય છે એ વિષયનું નામ છે કમ્પ્યુટર. આપણે કમ્પ્યુટરના 10 પ્રશ્નો જોઈશું. એ પ્રશ્નોનું આપણે એનાલિસિસ કરીશું. એ પ્રશ્નોમાંથી બનશે કે ઘણા પ્રશ્નો 10 પ્રશ્નો તમને આવડતા જ હશે, ઘણા પ્રશ્નો તમને નહીં આવડતા હોય, ઘણા પ્રશ્નોમાં એવું બનશે કે એ પ્રશ્નનો જવાબ આવડતો હશે, બાકીના ઓપ્શન વિશે તમને જાણકારી નહીં હોય. તો આપણે તમામ પ્રશ્નોનું એનાલિસિસ પૂર્વક આપણે સોલ્યુશન કરીશું, જેથી આવનારી કોઈ પણ પરીક્ષામાં આપણે આ વિષયને પૂરેપૂરો ન્યાય આપી શકીએ, સાથે સાથે આપણે આપણી એક્યુરેસીને પણ મેન્ટેન કરી શકીએ. તો તમારી સામે પહેલો જે પ્રશ્ન છે એ પ્રશ્ન એવો છે કે કમ્પ્યુટરના પિતા તરીકે નીચેનામાંથી કોને ઓળખવામાં આવે છે? હું જાણું છું અને હું માનું છું ત્યાં સુધી દરેક વ્યક્તિને આનો જવાબ આવડતું જ હશે. તમે જવાબ પણ આપી દીધો હશે અને એનો સાચો જવાબ તમે ટીક કર્યો હશે, ડી. તમે બિલકુલ એકદમ સાચા છો. જવાબ આવશે એનો ડી, ચાર્લ્સ બેબેજ. હવે આ પ્રશ્નોમાં આપણે વધારાની કઈ માહિતી આપણે મેળવવી જોઈએ, જેનાથી આ પ્રશ્નની સાથે સાથે આપણે ઘણા બધા પ્રશ્નો ક્લિયર થાય. જેમ કે નંબર 1, અહીંયા તમારી સામે જે ઓપ્શન એ છે, ઓપ્શન એ માં બહુ મોટા વ્યક્તિનું નામ લખ્યું છે, એનું નામ છે બિલ ગેટ્સ. તો કોણ છે બિલ ગેટ્સ? તો આપણે જે પરીક્ષા પૂરતી અને પરીક્ષા લગતી માહિતી છે એના ઉપર વધારે ફોકસ કરીશું. તો બિલ ગેટ્સ છે, એ આપણને ખ્યાલ છે કે માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક છે. તો બિલ ગેટ્સ સામે આપણે લખીશું કે કોણ છે, તો માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક છે. સહસ્થાપક કોણ છે એનો જવાબ તમારે મને કમેન્ટ કરવાનો છે કે બિલ ગેટ્સ એ માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક છે. તો સહસ્થાપક કોણ છે? તો માઇક્રોસોફ્ટ કંપની અત્યારે વિન્ડોઝ નામની ઓપરેટિંગ સિસ્ટમ, કે જે એની બહુ લોકપ્રિય ઓપરેટિંગ સિસ્ટમ છે, વિન્ડોઝ નામની ઓપરેટિંગ સિસ્ટમ બનાવી રહ્યું છે, ઓએસ. ઓકે. અને માઇક્રોસોફ્ટનું જે હેડક્વાર્ટર છે એ છે વોશિંગ્ટન ડીસી ની અંદર. તો આપણને બિલ ગેટ્સ ઉપરથી આ 3 પ્રશ્નો યાદ આવવા જોઈએ. બાજુમાં છે સ્ટીવ જોબ્સ. સ્ટીવ જોબ્સ એ એપલ કંપનીના સ્થાપક છે. APPLE એપલ, દરેક આપણે એના વિશે જાણીએ છીએ. મેકબુક એપલ. ઓકે. અને સૌથી અગત્યનું નામ છે સી, બ્લેઝ પાસ્કલ. તો બ્લેઝ પાસ્કલ છે, એમને ચાર્લ્સ બેબેજ પહેલા એક યંત્ર બનાવ્યું હતું, જે યંત્રનું નામ છે પાસ્કલાઇન. શું નામ છે એનું? પાસ્કલાઇન. તો પાસ્કલાઇન નામનું યંત્ર બનાવ્યું હતું. આ પાસ્કલાઇન એ જ પાસ્કલાઇન છે કે જેને આપણે સૌપ્રથમ દુનિયાનું સૌપ્રથમ મિકેનિકલ એટલે કે આપણે એને શું કહી શકીએ? યાંત્રિક. આને આપણે શું કહી શકીએ? યાંત્રિક ગણન યંત્ર એટલે કે મિકેનિકલ કેલ્ક્યુલેટર આપણે એવું કહી શકીએ છીએ. હવે આપણે જેનો જવાબ આપી દીધો છે એના ઉપર આવીએ કે કમ્પ્યુટરના પિતા તરીકે તમે કીધું ચાર્લ્સ બેબેજ. તો ચાર્લ્સ બેબેજે 2 કોમ્પ્યુટર, જેમાં એમને બનાવ્યું હતું એનાલિટિકલ એન્જિન, એઈ, જેને આપણે કહીશું, જેને શું બનાવ્યું હતું? એનાલિટિકલ એન્જિન બનાવ્યું હતું. આ ખાસ યાદ રાખજો, ચાર્લ્સ બેબેજ, એનાલિટિકલ એન્જિન. ઓકે.